જય સ્વામિનારાયણ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણા રસોડે બનશે શાકુત્સવનું શાક. એટલે તમે સમજી જ ગયા હશો કે આજે આપણા રસોડે બનશે સ્વામિનારાયણ મંદિરમાં શાક ઉત્સવમાં બનતું આ શાક, જે ઘણા લોકોએ ખાધું હશે અને ઘણા લોકોએ આ શાકનું નામ સાંભળ્યું હશે. તો ચાલો જોઈ લઈએ કઈ રીતે બને છે આ શાક ઉત્સવનું શાક. રોજ આવી નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી દરેક નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આપણે પહેલાં શાક માટેનો મસાલો જોઈ લઈએ. તો મસાલામાં મેં અહીંયા અડધી વાટકી ભરી અને બેસનની સેવ લીધી છે. આ હોમમેડ સેવ છે અને જો તમારી પાસે સેવ ના હોય તો તેની જગ્યાએ તમે 4 થી 5 ચમચી બેસનનો લોટ પણ લઈ શકો છો. અને સાથે જ મેં 1 ચમચી વરિયાળી લીધી છે, 1 ચમચી સફેદ તલ લીધા છે, 1.5 ચમચી લાલ મરચું પાવડર લીધું છે અને લાલ સૂકા મરચાં પણ 2 લીધા છે. વઘાર માટે મેં જીરું લીધું છે 1 ચમચી, 1 તજનો ટુકડો લીધો છે અને 2 બાદિયાના ફૂલ લીધા છે. 1 ચમચી મેં ધાણા લીધા છે અને 2 થી 3 ચમચી મેં સિંગદાણા લીધા છે અને સાથે 1 ચમચી સૂકું કોપરાનું છીણ લીધું છે. તો આ બધા આપણે મસાલાને મિક્સર જારમાં દરદરા વાટવાના છે. તો અત્યારે સાઈડમાં રાખી દઈએ. હવે આપણે રીંગણ જોઈ લઈએ. તો મેં અહીંયા રીંગણને પહેલેથી જ કાપી અને ભીના કપડામાં ઢાંકીને રાખ્યા છે. તો મેં અહીંયા 300 થી 350 ગ્રામ રીંગણ લીધા છે અને તેનો થોડો દાંડલાનો ભાગ કાપી અને આ રીતે 4 ઊભા કાપા રાખ્યા છે. આપણે રીંગણને ડીપ ફ્રાય કરવાના છે એટલે પાણીમાં પલાળશું નહીં. આ રીતે ભીના કપડાથી ઢાંકીને જ રાખીશું અને તેલ પણ અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આ રીતે આપણે બધા જ રીંગણને તેલમાં એડ કરીશું. અને ફ્રેન્ડ્સ, બને ત્યાં સુધી જો તમે એકદમ નાની સાઇઝના રીંગણ લેશો તો શાક ખાવાની ખૂબ જ મજા આવશે. તો મેં અહીંયા બધા જ રીંગણને એડ કરી દીધા છે અને રીંગણને આપણે 70% જેવા ડીપ ફ્રાય કરવાના છે. બાકીના જે 30% આપણે શાકની ગ્રેવી સાથે કૂક થઈ જશે. તો આપણે જ્યાં સુધીમાં રીંગણ ફ્રાય થાય છે ત્યાં સુધીમાં આપણે શાકનો મસાલો કરી લઈએ. તો અહીંયા મિક્સર જારમાં મેં બેસનની સેવ એડ કરી દીધી, સાથે જ સૂકા મસાલા એડ કરી દીધા છે અને તેમાં વરિયાળી એડ કરી દીધી છે, ધાણા પણ એડ કરી દીધા છે અને સિંગદાણા પણ એડ કરી દઈશું અને સફેદ તલ પણ એડ કરી ઢાંકણ ઢાંકી અને એકદમ દરદરો આપણે પાવડર કરી લેવાનો છે. પાવડર એટલે કે સાવ પ્લેન પાવડર નહીં અને દરદરો ભૂક્કો કરી કહેવાય તે કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ દરદરો ભૂક્કો બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે રીંગણને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો 3 થી 4 મિનિટ જેવું થયું છે અને રીંગણ પણ એકદમ સરસ કૂણા હોવાને લીધે એકદમ સરસ તરત ચડી પણ ગયા છે. તો બધા જ ડીશમાં કાઢી અને જે આપણે હમણાં બેસનની સેવનો મસાલો બનાવ્યો છે તે ઉપર એડ કરી દઈશું. એકદમ સરસ બધો જ મસાલો એડ કરી દઈશું. તો હવે અહીંયા બધો જ મસાલો એડ થઈ ગયો છે. તો શાક માટે આપણે મસાલો જોઈ લઈએ. તો મસાલામાં મેં અહીંયા મીડિયમ સાઇઝના 2 ટમેટાં સુધારીને લીધા છે અને 2 ચમચી જેટલું આદું ખમણીને લીધું છે અને સેમ કડાઈમાં મેં થોડું જ એવું 2 ચમચા જેટલું તેલ લીધું છે અને તેમાં વઘારમાં મેં 1 બાદિયાનું ફૂલ અને 1 લાલ સૂકું મરચું એડ કર્યું છે. સાથે 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી તલનો એડ કર્યા છે. આ ત્રણેય વસ્તુ એકદમ સરસ સતળાઈ જાય પછી આપણે તેમાં આદુની પેસ્ટ એડ કરીશું. તો અહીંયા અડધી મિનિટ જેવું થઈ ગયું છે અને બધી જ વસ્તુ સરસ સતળાઈ ગઈ છે. તો તેમાં આપણે આદુની પેસ્ટ એડ કરીશું. તો આ શાકમાં આદુની ક્વોન્ટિટી થોડી વધારે હશે તો શાકનો ટેસ્ટ ખૂબ સારો આવશે. તો હવે આદું પણ સરસ સતળાઈ ગયું છે. તો તેમાં ઝીણા કાપીને ટમેટાં એડ કરીશું. તો મેં અહીંયા દેશી 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. તેને આ રીતે ઝીણા કાપીને લઈશું અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું એડ કરવાથી ટમેટાં જલ્દી સોફ્ટ થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો આશરે 1 મિનિટ જેવું થયું છે અને એકદમ સરસ ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. તો હવે બાકીના મસાલા કરી લઈએ. તો મેં અહીંયા 1 થી 1.5 ચમચી લાલ મરચું પાવડર લીધો છે અને સાથે 1 ચમચી મેં ધાણા જીરું પાવડર લીધો છે. તો હવે બધા જ મસાલાને મિક્સ કરી દઈશું અને 1 મિનિટ જેવું
ચડવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે જે આપણે રીંગણાને ફ્રાય કરી અને મસાલો ભેળવીને રાખ્યા છે તે એડ કરીશું અને એકદમ હળવે હાથે મસાલાને મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો શાકમાં એકદમ સરસ રીંગણ પણ મિક્સ થઈ ગયા છે અને તેલ પણ દેખાવા લાગ્યું છે. તો તેમાં આપણે અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી નાખ્યા બાદ શાકને આપણે ઢાંકણ ઢાંકી અને 4 થી 5 મિનિટ માટે લો ફ્લેમ પર કૂક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો 4 થી 5 મિનિટ થઈ ગઈ છે અને શાક પણ એકદમ સરસ ચડી ગયું છે. તો ફ્રેન્ડ્સ, આપણે શાકમાં હળદરનો ઉપયોગ નથી કર્યો, આપણે શાકમાં બેસનની સેવનો ઉપયોગ કર્યો હતો. તો હવે આપણે શાકને એકદમ હળવે હાથે ચલાવી લઈશું અને શાક આપણું એકદમ સરસ ચડી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ઘાટો રસો પણ બની ગયો છે. તો હવે તેમાં આપણે 1 ચમચી ભરી અને કોપરાનું છીણ એડ કરીશું અને સાથે જ તેમાં 1 થી 1.5 ચમચી ગોળ એડ કરીશું અને તેમાં અડધો લીંબુનો રસ એડ કરીશું. જો ફ્રેન્ડ્સ તમારે વધારે ખટાશ ને ગળપણ જોતું હોય તો તમે તમારી ચોઈસ પ્રમાણે એડજસ્ટ કરી લેવું. અને હવે શાકને એકદમ સરસ મિક્સ કરી અને તેમાં 2 થી 3 ચમચી ધાણા એડ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા પરફેક્ટ એવું શાકુત્સવનું શાક બનીને તૈયાર છે. તો બાજરીના રોટલા સાથે આ શાકને પીરસવામાં આવે છે, સાથે ગોળ પણ પીરસવામાં આવે છે. તો તૈયાર છે સ્વામિનારાયણ મંદિરનું શાકુત્સવનું શાક આપણા રસોડે બનીને. તો આજની આ મારી રેસિપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં ફીડબેક જરૂરથી આપજો અને સાથે જ કાઠિયાવાડી સ્ટાઇલમાં બાજરીનો રોટલો કઈ રીતે બને તેનો પૂરો વિડીયો જોઈતો હોય તો કોમેન્ટમાં તે પણ જણાવજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આ રેસિપીને શેર પણ કરજો. જય સ્વામિનારાયણ.